કેશોદ તાલુકામાં વંશ પરંપરાગત હેરી જીતવાની હરીફાઈ હજુ યથાવત. લુપ્ત થતી હેરી હરીફાઈ કેશોદ તાલુકાના નાની ઘસારી ગામે વર્ષોની પરંપરા જાળવી. રક્ષાબંધનના દિવસે હેરી જીતવાની હરીફાઈ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યોજાય છે. કેશોદ તાલુકાના નાની ઘસારી ગામે વર્ષોની પરંપરા જાળવી રક્ષાબંધનના દિવસે હોળી જીતવાની હરીફાઈ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યોજાય છે. શ્રાવણી પૂનમના દિવસે રક્ષાબંધનનો તહેવાર જુદા જુદા નામે ઉજવવામાં આવે છે. રક્ષાબંધનના પવિત્ર દિવસે બહેનભાઈને રક્ષારૂપી કવચ રાખડી બાંધે છે. ભૂદેવો રક્ષાબંધનના દિવસે ઉપવાસ રાખે છે, નવી જનોઈ ધારણ કરે છે. શ્રાવણી પૂનમે નારિયેળી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે અને સાગર ખેડૂતો દરિયાદેવનું પૂજન કરે છે, તેમજ બરભદ્રનું હથિયાર હર જે ખેડૂતોનું ખેતીનું સાધન છે. વર્ષો પહેલાં ખેડૂતો હર દ્વારા ખેતી કરતા, જેથી ખેડૂતો દ્વારા હરની પૂજા કરવામાં આવતી, પણ ધીમે ધીમે આધુનિક જમાનો આવતા, સાધનોમાં પણ આધુનિકતા આવતા આજે હર મોટાભાગે લુપ્ત થઈ ગયા છે. છતાં રક્ષાબંધનના દિવસે વર્ષોની પરંપરાગત હોળી પૂજન કરવામાં અમુક ગામોમાં વંશ પરંપરાગત હેરી જીતવાની સ્પર્ધા યથાવત રાખી છે. કેશોદ તાલુકાના નાની ઘસારી ગામે હાલમાં પણ રક્ષાબંધનના દિવસે હોળી જીતવાની હરીફાઈ યોજવામાં આવી છે, જેમાં ખેડૂતમાં ખેતીના સાધનરૂપી હર બનાવવામાં આવી છે, જેની હાલમાં ભૂદેવ જીતુભાઈ વ્યાસ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા કરવામાં આવે છે. અષાઢ શ્રાવણ ભાદરવો આસો અને ચોમાસાના ચાર મહિના મુજબ ચાર કુંભની પૂજા અને હોળીની ચાર પ્રદક્ષિણા કરવામાં આવે છે. પૂજા પૂર્ણ થયા બાદ બરેવિયાઓને દોડવાની હરીફાઈ યોજવામાં આવે છે, જેમાં વિજેતાને હોળી ઇનામ રૂપે આપવામાં આવે છે. જે વર્ષોની પરંપરા નાની ઘસારી ગ્રામજનોએ હાલમાં પણ જાળવી રાખી. દર વર્ષે હોળી જીતવાની સ્પર્ધા યોજવામાં આવે છે, જેમાં સરપંચ રામભાઈ હડિયા તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગોવિંદ હડિયા, જેડેશ ટીવી, કેશોદ.